नमस्कार विद्यार्थी मित्रों, वेट डिजिटल एज्युकेशन में हूँ सागर मुंजपरा आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छू। धोरण 8 विषय विज्ञान जेमा प्रकरण 10 छे तरुणावस्था तरफ। आ चेप्टर 10 तरुणावस्था में अपने हाल की अंदर तरुणावस्था मुख्य लक्षणों की बात करे छे। अगाउना विडियो लेक्चर में तरुणावस्था अंदर छोकरा अने छोकरियों में जोवा मळता मुख्य लक्षणों की बात आपणे करी चूक्या छीए। हवे एक ज मुख्य लक्षण आपणुं बाकी छे, बराबर, छठ्ठू, जेनुं नाम छे मानसिक तेमज बौद्धिक संवेदनात्मक परिपक्वता प्राप्त करवी। आ एक लक्षण हवे बाकी छे जे मुख्य लक्षण में आवे छे। बे प्रकारना लक्षणों आ अवस्था में जोवा मळे छे, मुख्य अने गौण। मुख्य लक्षणनी आपणे छेल्लो मुद्दो वात करी लईए, पछी आपणे आगळ जोवाना छीए गौण जातीय लक्षणों। तो आओ विद्यार्थी मित्रों जोईए आपणे छेल्लू लक्षण छे तरुणावस्थानुं अने छठ्ठू लक्षण के मानसिक। याद राखो आ अवस्थामां आपणी मानसिकतामां पण बदलाव आवे छे, आपणी बौद्धिक क्षमतामां पण घणो बधो फेरफार जोवा मळे छे। पछी बौद्धिक अने संवेदनात्मक परिपक्वता प्राप्त थवी जोईए। तरुणा अवस्था में व्यक्ति की विचारसरणी में, याद रखो शरीर की अंदर अने शरीर अंगों में तेमज तंत्रों में तो तमने परिवर्तनों जोवा मळशे। तरुणा अवस्था की अंदर तमारी ऊंचाई वधशे, तमारा शरीर आकार बदलाशे, तमारा अवाज में पण बदलाव आवशे, शरीर में परसेवानुं प्रमाण वधशे, तैली ग्रंथिओ सक्रिय थशे, तेलनुं प्रमाण वधशे, मोढ़ा उपर खील पण जोवा मळशे आ अवस्था में। आ बधा लक्षणनी साथे साथे आपणे केटलाक लक्षणो छे जे आपणे जोई शकता नथी पण महसूस करी शकीए छीए, बराबर। जेम के मानसिक अने बौद्धिक लक्षणो एवा छे, ए आपणे देखाशे नहीं पण महसूस थाय। पछी संवेदनात्मक, आ बधा लक्षण डर लागवो, भय लागवो, बराबर, आ बधुं आपणे जोई ना शकीए पण आपणे महसूस थाय। आपणी विचारसरणीमां परिवर्तन पण आ अवस्थाओमां आवशे, बराबर। केवा परिवर्तनो? तो कि पहलानी सापेक्ष में, एटले पहलानी सरखामणी में किशोर वधारे स्वतंत्र तेमज पोतानी तरफ वधारे सचेत होय छे। तमे तरुणावस्था में आवो ने, पहला नाना हता ने बाळक, त्यारे तमने एकलू ना गमतुं अने एकला होय तो रड़वा पण मंडीए। आपणे हमेशा कोईनो साथ अने समूहनी जरूर होय। तमे रमवा जाओ तो तमारी साथे बे पांच बाळको रमे तमने गमे, एकला रमवानुं गमे नहीं, घरे पण आपने एकलू गमे नहीं, अपनी साथ कोई ने कोई ने जोईए, बराबर। आ अवस्था में आए एटले बाळकनी विचारसरणी बदलाई जाए। केवी बदलाई जाए? हवे बाळक एवुं इच्छे कि हूँ एकलू स्वतंत्र रहूँ, कोईनो साथ एने ओछो गमशे, पहेला जेवो नहीं रहे। तो आ विचारसरणी बदले छे अने बाळक पोतानी तरफ वधु सावचेत रहे छे। पहेला एना शरीरनी के एना कपड़ानी कोईपण प्रकारनी परवा ना होय, एमनेम लघर वगर रखड़ता ज होय नाना बाळको आपणे जोईए छीए। तरुणावस्थामां पहोंचो, 10-12 वर्षनी उमरे पहोंचो, तमारा शरीरनुं भान थाय, तमे तमारा शरीरनी ચોકસાઈ રાખવા માંડો, તમે પોતાનું શરીરનું ધ્યાન રાખવા માંડો, તમારા કપડાં, રહેણી કહેણી બધું ધીમે ધીમે બદલાવા લાગશે। કારણ કે બૌદ્ધિક ફેરફાર પણ આ ઉંમરમાં થાય છે, આ અવસ્થામાં થાય છે। આગળ તેમના બૌદ્ધિક વિકાસ પણ થાય છે, તે વિચારવામાં વધારે સમય લે છે आ उमर में। पहला नानपण हो अपने एम कही भाई आ करी नाखी, एटले फट दईने करी नाखी, एना विशे एक पण वार विचारी नहीं, बराबर। कोईपण काम नाना बाळक आपणे होय, तमे पण जोता छो, नाना बाळकने आपणे कहीं चींधीए एटले कहीं पण प्रकारनो विचार ना करे, सीधू ए काम करी नाखे। एक्जाम्पल तरीके काच आपणे एने हाथमां आप्यो होय, चश्मा आप्या होय, बराबर छे, हाले भाई तू आ तोड़ी नाखे, ई बाळक तोड़ी नाखे फळ करतो, केम? एने तो आपणे ऑर्डर आप्यो चश्मा तोड़वानो, तोड़ नाखे। पण तमे हवे तरुण बनी गया, હવે તમારા હાથમાં ચશ્મા છે ને કોઈ એક વ્યક્તિ કહે ને કે લેને ભાઈ તોડી નાખ ને, એટલે તમે વિચારશો ના ના તોડાય નહીં, આ કોઈક બીજાના છે અથવા મારા છે, તૂટી જાય પાછા મળશે ને। મતલબ તમે કોઈ એક વસ્તુ ઉપર વધુ વિચાર કરશો અને પછી તમે નિર્ણય લેશો। તો આ પ્રકારની ટેવ કે આ પ્રકારનું પરિવર્તન પણ તમને આ તરુણાવસ્થામાં જોવા મળશે। આગળ વધીએ, વાસ્તવમાં કોઈ પણ વ્યક્તિના જીવનમાં આ સમય આવે જ છે, બરાબર। કોઈ પણ વ્યક્તિ એવો ના હોય કે આ અવસ્થામાંથી પસાર ના થયો હોય, દરેક વ્યક્તિ હોય, દરેક મનુષ્ય છે, સ્ત્રી હોય કે પુરુષ હોય, એને આ અવસ્થામાંથી પસાર થવું જ પડે છે।
અને આ અવસ્થામાંથી પસાર થાય એટલે આ બધા જ લક્ષણો આ બધા જ પરિવર્તનોનો સામનો એને કરવો જ પડે છે. અને આગળ આપણે વાત કરીએ એમ કે આ બધા પરિવર્તનો ખરાબ નથી, એ આપણા શરીરને પરિપક્વતા તરફ આગળ લઈ જાય છે, આપણા શરીરને પરિપક્વ બનાવે છે. તેમના મગજની શીખવાની ક્ષમતા સર્વાધિક હોય છે. સર્વાધિક એટલે વધુ, બરોબર? સર્વાધિક એટલે શું થાય? વધુ. તરુણાવસ્થામાં તમારું મગજ છે ને બહુ સક્રિય હોય અને બની જાય છે. તમે કંઈક ને કંઈક નવું નવું જાણવાની જિજ્ઞાસા હોય, બરાબર? તમે જોતા હશો ટીવી હોય કે પછી અભ્યાસ તમારો હોય, ભણતા હોય, કંઈક નવું હોય તો તમને બહુ ગમશે, એના વિશે વધુ જાણવાનું પણ ગમશે. જિજ્ઞાસા વૃત્તિ કહેવાનો મતલબ છે, જિજ્ઞાસા વૃત્તિ, આપણે કોઈ વસ્તુને જાણવાની પ્રબળ ઈચ્છા, એને જિજ્ઞાસા વૃત્તિ કહેવાય. આ ઉંમરની અંદર આપની વધારે હોય છે. ક્યારેક ક્યારેક તરુણ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે પોતાની અસુરક્ષિત અનુભવે છે. હવે કેવું બને? જો બધાય તરુણાવસ્થામાં એક સાથે નહીં આવે, બધાની શરીર રચના બરોબર આંતરિક એ જુદી જુદી છે. આપણે આગળ વાત કરી, બધાના ડીએનએ જુદા છે, બધાની ખોરાક લેવાની રીત અલગ અલગ છે. કહેવાનો મતલબ કે ઘણા ખોરાક છે ખાતા હોય તો એ ખોરાક ખાવા માટેના જે કાંઈ આપણે જોયું છે કે સમતોલ આહાર આપણા શરીરને જરૂરી છે, તો ઘણાને ખોરાકની વિવિધ પ્રકારની ટેવ હોય, મનગમતો ખોરાક ખાય આવું, એટલે બધાના ખોરાક ખાવાની રહેણી કહેણીની આ બધી રીતો અલગ છે અને આ બધાની અસર આપણા શરીર ઉપર થાય. એટલે આપણે બધા એક હારે કોઈ તરુણાવસ્થામાં પ્રવેશ નહીં કરીએ. તરુણાવસ્થાનો સમયગાળો નો ડાઉટ 11 વર્ષથી શરૂ થાય છે છોકરાઓમાં, તો એનો અર્થ એવો નથી કે બધા એકી સાથે 11 વર્ષમાં તરુણાવસ્થામાં પ્રવેશી જશે અને 18 કે 19 પૂરો થશે એટલે તરુણાવસ્થા ફિનિશ. નહીં, કોઈ તરુણાવસ્થામાં વહેલા પણ આવી જાય, આ બધા બદલાવ એના શરીરમાં બીજાની સરખામણીમાં ઝડપથી આવવા માંડે. આગળ વાત કરી હતી તમારા ક્લાસમાં જ અમુક બાળકો છે એ બહુ ઊંચા થઈ ગયા હોય પહેલાંની સરખામણીમાં, અને ઊંચા થઈ ગયા એટલે બીજા બાળકો એને ખીજવતા હોય, કારણ કે પહેલાં તો એ બધા બાળકોની જેમ નોર્મલ ઊંચાઈ જ હોય, પણ એ અચાનક એ ઊંચો થઈ ગયો હોય અને બીજા માપે મીડિયમ એની ઊંચાઈ હોય એટલે બધા એને ખીજવતા હોય, એને ગમે નહીં અને પોતે અસુરક્ષિત મહેસૂસ કરે કે કેમ આવું મારી આરે થાય છે, બધાય મારી જેવડા જ છે, એને પોતાને શું લાગે કે હું મોટો છું. હકીકતમાં ઉંમરમાં બે સરખા જ હોય, 13 વર્ષના જ હોય. એક 13 વર્ષનો બાળક ઊંચાઈમાં નીચો છે ને એક 13 વર્ષનો બાળક છે એની ઊંચાઈ એના કરતાં વધુ છે. ઉંમરમાં સરખા છે છતાંય પેલો મોટો લાગશે ને એને પછી અંદરથી એવું લાગશે કે હું બીજા કરતાં મોટો છું. ખરેખર આવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજો બાળક નીચો છે તો એટલો ને એટલો નહીં રહે ને, તમે બાળક માની લો કોઈ ઊંચો હોય તો એની કંઈ ઊંચાઈ વધે નહીં જાય. હા, એને ઝડપથી એ ઊંચાઈ પ્રાપ્ત કરી લી છે એટલે હવે એની ઊંચાઈ વધવાની શક્યતાઓ ઓછી છે, અને પેલો જે નીચો બાળક છે એની ઊંચાઈ વધવાની શક્યતાઓ વધુ છે, કારણ કે એને આ બદલાવ ધીમે ધીમે આવે છે. આગળ વાત કરીએ, પરંતુ તરુણ હોવાને નાતે તમારે સમજવું જોઈએ કે અસુરક્ષિત મહેસૂસ કરવાનું કોઈ કારણ નથી. આ બદલાવ દરેકના શરીરમાં આવશે ઓછા વધતા પ્રમાણમાં, એ પછી એના શરીરનું બંધારણ એવું હોય, માતા પિતાના ડીએનએ હોય, એ પ્રમાણે એની ઊંચાઈ વધે ને એ પ્રમાણે શરીરનો આકાર ને બાંધો ને એ બધું બદલાયા કરે. પરંતુ આ બધા બદલાવો છે દરેકના શરીરની અંદર છે આ અવસ્થામાં જોવા મળે છે, અને આ બધા બદલાવ છે એ કોઈ નુકસાનકારક નથી, ફાયદાકારક જ છે, એના કુદરતી છે, આપણા હાથની વાત નથી. આગળ જોઈએ, હવે ત્યાર પછીનો આપણો જે ટોપિક આવે છે ગૌણ જાતીય લક્ષણ, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે મુખ્ય લક્ષણ જે તરુણાવસ્થામાં જોવા મળતા મુખ્ય લક્ષણો હતા એ પૂરા કર્યા. ફરી એક વખત તમને મુખ્ય લક્ષણોના જે મેઇન પોઈન્ટ છે એ કહી દઉં છું, બરાબર? બે ગુણમાં ખાલી પોઈન્ટ પૂછાય તો તમને યાદ હોય કે તરુણાવસ્થામાં જોવા મળતા મુખ્ય લક્ષણો જણાવો. તો પહેલું હતું ઊંચાઈમાં વધારો, બીજું લક્ષણ આપણે જોયું હતું શરીરના આકારમાં બદલાવ, ત્યાર પછી ત્રીજું લક્ષણ આપણે જોયું હતું અવાજની અંદર બદલાવ, ચોથું લક્ષણ આપણે જોયું હતું કે શરીરમાં પ્રસ્વેદ ગ્રંથિ તૈલી ગ્રંથિઓ છે એનો અંતઃસ્ત્રાવ વધી જાય, એનો સ્ત્રાવ વધી જાય, પરસેવો વધુ પ્રમાણમાં મુક્ત કરે, તેલ વધુ પ્રમાણમાં ઉત્પાદન કરે.
ત્યાર પછીનું લક્ષણ છે પાંચમું, એમાં પ્રજનન અંગોનો વિકાસ થાય સ્ત્રી અને પુરુષ, મતલબ કે છોકરા અને છોકરીઓના. અને છેલ્લું લક્ષણ આપણે હમણાં જોયું કે એના બૌદ્ધિક, માનસિક અને સંવેદનાત્મક પરિવર્તનો એમાં જોવા મળે છે. આ લક્ષણ મુખ્ય હતા. આની સાથે સાથે કેટલાક ગૌણ જાતીય લક્ષણો પણ છે, જેની ચર્ચા હવે આપણે કરવાના છીએ. તો ગૌણ જાતીય લક્ષણો આપણે જોઈએ. ગૌણ જાતીય લક્ષણોમાં તમે પ્રકરણ 9માં અભ્યાસ કરી ચૂક્યા છો, બરાબર, કે શુક્રપિંડ તેમજ અંડપિંડ. શુક્રપિંડ પુરુષોમાં હોય છે અને એ પુરુષના પ્રજનન તંત્રનો મુખ્ય અવયવ છે. અને અંડપિંડ છે એ આપણે સ્ત્રીઓમાં જોવા મળે છે, એનો મુખ્ય અવયવ છે પ્રજનન તંત્રનો અંડપિંડ. હવે આ જે પ્રજનન તંત્રના મુખ્ય અવયવ છે શુક્રપિંડ અને અંડપિંડ, એનો વિકાસ ને વૃદ્ધિ છે એ આ તરુણાવસ્થામાં થાય છે. આપણે જોયું કે શુક્રપિંડ ત્યારે જ શુક્રકોષ ઉત્પન્ન કરી શકે છે જ્યારે તરુણાવસ્થા પૂરી થાય, તરુણાવસ્થામાં એનો વિકાસ થાય. અંડપિંડ ત્યારે જ અંડકોષ મુક્ત કરી શકશે જ્યારે અંડપિંડ વિકસિત બનશે. અંડપિંડ વિકસિત ક્યારે બનશે? તો કે તરુણાવસ્થામાં. શુક્રકોષો અને અંડકોષોને ઉત્પન્ન કરે છે. શુક્રકોષ કોણ ઉત્પન્ન કરશે? તો કે શુક્રપિંડ જે પુરુષમાં છે. અંડકોષ કોણ ઉત્પન્ન કરશે? અંડપિંડ જે કેમાં છે? સ્ત્રીઓમાં છે. અને આ બંને અંડપિંડ ને શુક્રપિંડ, આ બંને કોષ, શુક્રકોષ ને અંડકોષ ક્યારે ઉત્પન્ન કરે? પરિપક્વ બને ત્યારે. પરિપક્વ ક્યારે બનશે? તો કે તરુણાવસ્થા દરમિયાન. આગળ વધીએ. યૌવન આરંભમાં એટલે કે તરુણાવસ્થાની શરૂઆતમાં છોકરીઓના સ્તનનો વિકાસ થાય છે, બરોબર. હવે આ જે લક્ષણ છે એ છોકરીઓમાં જોવા મળે છે. સ્તન ગ્રંથિ જે છોકરીઓના છાતીના ભાગમાં આવેલી હોય છે, બરાબર. અને સ્તન ગ્રંથિનો વિકાસ છે એ આ ઉંમરમાં જોવા મળે છે. એટલે કે સ્તન ગ્રંથિનો વિકાસ થશે એટલે સાથે સાથે સ્તનનો પણ વિકાસ અને વૃદ્ધિ થશે. અને છોકરીઓમાં આ લક્ષણ તરુણાવસ્થામાં જોવા મળે છે. આગળ વધીએ. તથા છોકરાઓના ચહેરા પર વાળ ઉગવા લાગે છે, જેને આપણે દાઢી કે મૂછ આવું કહીએ છીએ, એનો દોરો ફૂટ્યો, મૂછનો દોરો ફૂટ્યો. મૂછનો દોરો ફૂટે સાથે સાથે ચહેરા ઉપર વાળ જોવા મળે છે, બરાબર. છોકરીઓમાં આ વસ્તુ બનતી નથી કારણ કે બંનેની રચના, શારીરિક રચના જુદી જુદી છે. જોકે સ્તન ગ્રંથિ છે એ તમે જોયું કે છોકરીઓ જે છે એને જ આ લાગુ પડે છે, એમાં જ છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે, પુરુષમાં થતો નથી. કારણ કે અમુક લક્ષણો માત્ર જે છે, અમુક પરિવર્તનો છે એ માત્ર છોકરીઓ પૂરતા મર્યાદિત છે, અને અમુક જે પરિવર્તનો છે એ માત્ર છોકરાઓ માટે મર્યાદિત છે. જેમ કે દાઢી અને મૂછ ઉગવા, એ માત્ર છોકરાઓમાં જ પરિવર્તનો જોવા મળે છે. આ પરિવર્તન પાછું છોકરીઓમાં હોતું નથી. આ બધા ગૌણ લક્ષણો કહેવાય. એટલે કે દાઢી મૂછ ઉગવા લાગે છે, આ લક્ષણો છોકરીઓમાંથી છોકરીઓથી અલગ પડે છે, બરાબર. દાઢી મૂછ ઉગવા આવું છોકરીઓમાં ના હોય, એટલે આ લક્ષણને લીધે છે એ છોકરાને છોકરીઓ અલગ પડે છે. છોકરીઓમાં જોયું કે સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે જે પાછું છોકરાઓમાં નથી. કહેવાનો મતલબ આ જે ગૌણ જાતીય લક્ષણો છે ને, એ ગૌણ જાતીય લક્ષણો શું કરે છે? છોકરાઓ અને છોકરીઓ વચ્ચેનું અંતર વધારે છે, ભેદ સ્પષ્ટ કરે છે. આવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. કદાચ પ્રશ્ન પૂછે કે છોકરા અને છોકરીઓમાં જોવા મળતા ગૌણ લક્ષણો જણાવો. તો ગૌણ લક્ષણની અંદર આપણે લખીશું કે ભાઈ છોકરીઓ છે તો છોકરીઓ છે એમાં છાતીના ભાગમાં જે સ્તન ગ્રંથિ આવેલી છે તેનો વિકાસ ને વૃદ્ધિ થાય છે, જેના લીધે સ્તનનો વિકાસ ને વૃદ્ધિ થાય છે. છોકરાઓની વાત કરીએ તો છોકરાના ચહેરા પર મૂછ અને દાઢી એટલે કે વાળ ઉગવાની શરૂઆત થાય છે. એટલું જ નહીં, આપણા કેટલાક શરીરના અન્ય ભાગો જેમ કે બગલનો ભાગ છે, છોકરા હોય કે છોકરીઓ હોય, આ પાછું લક્ષણ બંનેને લાગુ પડે, ત્યાં પણ વાળ ઉગવાની શરૂઆત થાય છે. કેટલાક આપણા પ્રજનન તંત્રના અવયવો છે
तो प्रजनन तंत्रना अवयवो छे तो एनी आसपास पण वाळ उगवानी शरूआत थाय छे, ए पण छोकरा अने छोकरीओ बन्नेमां। छोकराओ हशे तो शिश्नની આજુબાજુમાં વાળ ઉગવાની શરૂઆત થાય, અને છોકરીઓ હોય તો યોનિ માર્ગની આજુબાજુમાં વાળ ઉગવાની શરૂઆત થાય। તો આવા બધા લક્ષણો છે એ ગૌણ જાતીય લક્ષણો છે। અમુક લક્ષણો બંનેની અંદર કોમન હશે અને અમુક લક્ષણો છે એ માત્ર છોકરાઓમાં હશે અથવા તો છોકરીઓમાં હશે। છોકરાઓની છાતી પર પણ વાળ ઉગવાની શરૂઆત થાય છે આ ઉંમરમાં, એટલે કે તરુણા અવસ્થામાં છાતી ઉપર પણ વાળ ઉગે છે। છોકરા અને છોકરીઓ બંને બગલમાં તેમજ જાંધની, બરાબર, જાંધ એટલે સાથળની ઉપરના ભાગમાં અથવા તો પ્યુબિક, યાદ રાખજો પ્યુબિક, આ એક તમારા માટે નવો શબ્દ છે। પ્યુબિક એટલે શું થાય? ગુપ્ત અંગો, ગુપ્ત અંગો। તો ગુપ્ત અંગો એટલે શું થાય? તો કે પ્રજનન તંત્રના અંગો। અને સ્પષ્ટ કેવું હોય તો, તો કે ફર્સ્ટ મેં અગાઉ મેં તમને કહી દીધું પ્યુબિક અંગો એટલે એવા અંગો થાય પુરુષોમાં શિશ્ન અને સ્ત્રીઓમાં યોનિ માર્ગ, આની આજુબાજુમાં વાળ ઉગવાની શરૂઆત થાય છે। આ બધા ગૌણ જાતીય લક્ષણો છે। આગળ વધીએ, એક પ્રશ્ન છે બુજો, બરાબર, પ્રશ્ન કરે છે બુજો અને પહેલી બંને જાણવા માગે છે કે યૌવન આરંભમાં થતા આ બદલાવની શરૂઆત કોણ કરે છે। પ્રશ્ન એવો થાય કે આવા બદલાવ તરુણા અવસ્થામાં આવે છે, આપણે આ પહોંચીએ છીએ ત્યારે જ કેમ આવે છે? બાળપણના 10 વર્ષ કે 9 વર્ષ પૂરા કર્યા ત્યારે તો આવા બદલાવ આપણા શરીરમાં નહોતા, અચાનક આપણે તરુણા અવસ્થામાં આવ્યા તો આવા બદલાવ શા માટે આવ્યા? તો એની પાછળનું કારણ છે અંતઃસ્ત્રાવ। કોણ? અંતઃસ્ત્રાવ। પહેલાં આપણા શરીરમાં આ પ્રકારના અંતઃસ્ત્રાવો ઉત્પન્ન નહોતા થતા। હા, આપની લાળ ગ્રંથિ નાનપણમાં બહુ સક્રિય હોય અને મોટા થતાં એની નિષ્ક્રિયતા વધી જાય, એ તમને ખબર જ હશે। નાના હતા ત્યાં લાડુ બહુ પાડતા અને લાડીયા બાંધવા પડતા, બરાબર, થૂંકના લોંદા નીચે પડતા જ હોય એ નાનપણમાં, કારણ કે લાળ ગ્રંથિની સક્રિયતા નાનપણમાં પાછી વધુ હોય, અને મોટા જેમ જેમ થતા એમ લાળ ગ્રંથિ જે આપણી થોડીક નિષ્ક્રિય થતી જાય, પછી મધ્યમ થઈ જાય, હાવ નિષ્ક્રિય ના થઈ જાય, કારણ કે ખોરાકને ચાવવામાં લાળ બહુ મદદરૂપ છે, એ આપણે ક્યારેક ચર્ચા કરશી પછી। પરંતુ કેટલીક ગ્રંથિઓ, તો દરેક ગ્રંથિઓ છે એ પોતાના ટાઈમ ટેબલ પ્રમાણે સક્રિય થાય છે, એની કોઈ સ્વિચ નથી આવતી કે દબાવી એટલે એ ગ્રંથિની સક્રિયતા વધી જાય, એ ચોક્કસ ઉંમરે આપણે પહોંચશી એટલે એ ગ્રંથિ છે આપોઆપ સક્રિય થઈ જાય છે, તમારે એને સક્રિય કરવી નહીં પડે। એટલા માટે તમે તરુણા અવસ્થામાં આવો છો તો અમુક અમુક ગ્રંથિઓની સક્રિયતા વધી જાય છે, જેમ કે તૈલી ગ્રંથિ જ આપણે જોઈ હતી, એવી તો ઘણી બધી ગ્રંથિઓ છે। ગ્રંથિઓ સક્રિય થાય તો શું થાય? તો કે એમાંથી અંતઃસ્ત્રાવ બનવા માંડે। એ અંતઃસ્ત્રાવ મેં કીધું હતું જાદુઈ કેમિકલ છે, જાદુઈ રસાયણ છે, જાદુ એટલે બીજા કાંઈ જાદુ નહીં કરે, આવા જાદુ કરશે। આપણે જોયા ને પરિવર્તનો આપણા શરીરમાં, એ એક જાદુ જ છે ને અચાનક મીંડા આવવા, તો આવા પરિવર્તનો અંતઃસ્ત્રાવના લીધે આવે છે, અને આપણા શરીરની અંદર જે જુદા જુદા પ્રકારના અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે એ અંતઃસ્ત્રાવો આપણે આવતા નેક્સ્ટ પીરિયડમાં સમજીશું। જય હિન્દ, જય ભારત।